दासी चरण मतारा मथुरा ने काशी माहू एक हवे माहू एक हवे हैया केरी हन तन तन शिजी न चरण तन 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 शिजी न चरण मने प्यारू लागे सौथी वालू लागे शिजी तारुना जगत माँ प्रभु नी छाया मोहे छे सोने श्री जी ने माया सोहे जगत माँ प्रभु नी छाया मोहे छे सोने श्री जी ने माया मारी सरे गम्मा मारी सरे गम्मा सुर श्री जी ना तन मन धन श्री जी ना चरण तन मन धन श्री जी ना चरण मने प्यारू लागे सौती वालू लागे प्यारू प्यारू लागे श्री जी तारुना श्री वल्लभादीश की जय श्री भागवत भगवान की जय श्री अदुनाथ लाल प्यारे की जय हेलो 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 चेक हेलो हेलो चेक हेलो हेलो आरती श्रीनाथ जिनी आरती श्रीनाथ जिनी मंगला करी प्रभु मंगला करी आरती श्रीनाथ जिनी मंगला करी शंख वाग्या श्रीनाथ जाग्या शंख वाग्या श्रीनाथ जाग्या उतावल करी प्रभु उतावल करी आरती श्रीनाथ जिनी मंगला करी
निरखता मुखारविंद निरखता मुखारविंद शोषनाटली प्रभु शोषनाटली आरती श्रीनाथ जिनी मंगला करी वस्त्र अंगीकार कर वस्त्र अंगीकार कर जारी जी भरी प्रभु जारी जी भरी आरती श्रीनाथ जिनी मंगला करी हाथ मुकुट कान कुंडल हाथ मुकुट कान कुंडल मुरली धरी मुखे मुरली धरी आरती श्रीनाथ जिनी मंगला करी गनन गनन घंटे वागे गनन गनन घंटे वागे चाल रुगणी वागे चाल रुगणी आरती श्रीनाथ जिनी मंगला करी ताल ने मृदंग वागे ताल ने वागे वेणु वासड़ी वागे वेणु वासड़ी आरती श्रीनाथ जिनी मंगला करे दस जानी ने दर्शन देजो दस जानी ने दर्शन देजो दया तो करी प्रभु कृपा तो करी आरती श्रीनाथ जिनी मंगला करी प्रभु आरती श्रीनाथ जिनी मंगला करी ओ प्रभु आरती श्रीनाथ जिनी मंगला करी कानि च पापानि जन्मान्तरकृतानि च तानि सर्वाणि नश्यन्तु प्रदक्षिणां पदे पदे पुष्पैः देवाभिवन्दनम् अपवित्र पवित्रो वा सर्वावस्थाङ्गतोऽपि वा यस्मरेत् पुण्डरीकाक्षं स बाह्याभ्यन्तरशुचि पुण्डरीकाक्ष पुनातु मां मन्त्रपुष्पाञ्जलिं गृहीत्वा ॐ शन्नो मित्रशं वरुणः शन्नो भवत्वर्यमा शन्न इन्द्रो बृहस्पतिः शन्नो विष्णुरुक्रमः नमो ब्रह्मणे नमस्ते वायो त्वमेव प्रत्यक्षं ब्रह्मासि त्वामेव प्रत्यक्षं ब्रह्म वदिष्यामि ऋतं वदिष्यामि सत्यं वदिष्यामि तन्मामवतु तद्भक्तारमवतु अवतु माम् अवतु वक्तारम् नानासुगन्धिपुष्पाणि ऋतुकालोद्भवानि च पुष्पाञ्जलिर्मया दत्तं गृहाण पुरुषोत्तम भगवते वाङ्मयपुराण पुरुषोत्तमाय नमो नमः चरणारविन्दे मन्त्रपुष्पाञ्जलिं समर्पयामि नमस्करोमि वंशी विभूषितकरान्नवनीरदाभात् पीताम्बरादरुणबिम्बफलादरोष्टात् पूर्णेन्दुसुन्दरमुखादरविन्दनेत्रात् कृष्णात् परं किमपि तत्त्वमहं न जाने हस्ते जलमादाय अनेन कृतेन यथाशक्तिं लितोपचारद्रव्यैः कृतेन पूजनाख्येनरचनाख्येन कर्मणा भगवान् श्रीवाङ्मयपुराणपुरुषोत्तमः प्रीयतान्न मम श्रीभागवत भगवान् की जय शुकरूपप्रबोध्यग्न सर्वशास्त्रविशारद एतत् कथाप्रकाशेन मदज्ञानं विनाशय श्रीवल्लभाधीश की जय નાની પોથીના યજમાનોને એક સૂચના છે કે સાંજે બરાબર 6:45 વાગે એટલે આપે આપની પોથી પાસે પૂજન માટે પહોંચી જવું એવું બનતું હોય કે અહીંયા અને દિવ્ય મધુર વાણીમાં વિશેષ સંમોહિની પ્રાપ્ત કરવા માટે સર્વ વૈષ્ણવતી આપશીના ચરણોમાં કરબદ્ધ નિવેદન વિનંતી કરીએ છીએ કે આજના પાવન દિવસે પુનઃ પોતાની રસમય મધુર વાણીથી આપણને આપ્લાવિત કરે શ્રી વલ્લભાધીશ કી જય નમો ભગવતે તસ્મૈ કૃષ્ણાયાદ્ભુતકર્મણે
रूप नाम विभेदेन जगत क्रीडति योयतः। प्रभुर नंद कुमारो में स्वामिनी वृषभानुजा, कृतार्थोऽहं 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 न संशय। चिंता संतानहंतारो यत्पादाम्बुजरेणव स्वीयानां तान्निजाचार्य प्रणमामि यदनु ग्रहतो जन्तु सर्वदुःखातिगो भवे तमहं सर्वदा वन्दे श्रीमद्वल्लभनन्दनम् अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमामि हृदये शेषे लीलाक्षीराब्धिशायिनम् लक्ष्मी सहस्रलीलाभिः सेव्यमानं कलानिधिम् चतुर्भिश्च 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 त्रिभिस्तथा षड्भिराजिते योऽसौ पञ्चधारहृदये मम श्रीगो नित्यं श्री मधुरादीपं सुखकरं श्री विठले शम्मुदा श्रीमद्वारवती शगोकुलपति श्री गोकुले दुविभु श्रीमन् मथमोहनं नटवरम् श्रीबालकृष्णं भजे श्रीमद्वल्लभविठ्ठलौ गिरिधरम् गोविन्दरायाभिदम् श्रीमद्बालकृष्णं
कृष्ण गोकुल पति नाथम रघु नास्तथा एवं श्री यदुनायकं किल घन श्यामं च तद्वंशजा कालिन्दिं स्वगुरुं गिरिं गुरु प्रभुश्च स्मरे भक्ताभिलाषा चरितानुसारी दुग्धादि चौरे नयशो विसारी कुमारितानन्दित घोष नारी मम प्रभु श्री गिरिराज धारी मम प्रभु श्री गिरिराज धारी मम प्रभु श्री गिरिराज धारी व्रजांगनावृंद सदा विहारी अंगै गृहागा रतमो मम प्रभु श्री गिरिराज धारी मम प्रभु श्री गिरिराज धारी मम प्रभु श्री गिरिराज धारी वेणु स्वनानंदित पन्न गारी रसा नृत्यपद प्रचारी क्रीडन् वयस्य कृतिदैत्यमारी मम प्रभु श्री गिरिराज धारी मम प्रभु श्री गिरिराज धारी मम प्रभु श्री गिरिराज कोलिंद दारा हित शंबरारी रमा सदोदा हृदया प्रकारी गोवर्धने कंद फलोपहारी मम प्रभु श्री गिरिराज धारी गिरिराजधारी कलिंद जाकुल दुकुलहारी कुमारी काका मकलावितारी वृंदावने गो धन वृंदचारी मम प्रभु श्री गिरिराज गिरिराज धारी व्रजेन्द्र सर्वाधिक शर्मकारी महेन्द्र गर्वाधिक गर्वहारी वृंदावने कंद फलोपहारी मम प्रभु श्री गिरिराज धारी गिरिराज धारी मम प्रभु श्री गिरिराज धारी मनः
रासो सबोद्वे लर साब्द सारी मम प्रभु श्री गिरिराज धारे मम प्रभु श्री गिरिराज धारे मम प्रभु श्री गिरिराज धारे मत्त द्विपोदा मगतानुकारी लुण्ठत प्रसूना प्रपदीन हारी रामो रसस्व शकर प्रसारी मम प्रभु श्री गिरिराज धारे मम प्रभु श्री गिरिराज धारे मम प्रभु श्री गिरिराज धारे बोलिए श्री गिरिराज धरण की जय श्री वल्लभाधीश की जय श्री गोवर्धन नाथ की जय श्याम सुंदर श्री अमने महारानी जी की श्री गोसाई जी परम दयाल की जय श्री भागवत भगवान की जय श्री गोपाल लाल प्यारे की जय हे दयामयी राधे हे कृपामयी राधे हे दयामयी राधे हे कृपामयी राधे हे दयामयी राधे हे कृपामयी राधे हे रासमयी राधे
रसमयी राधे रसमयी राधे हे कुंजमयी राधे निकुंजमयी राधे हे कुंजमयी राधे निकुंजमयी राधे विराजमान भूदेव वृंद आ दिव्य उत्सवनी अंदर निमित्त बनेला बधा ज मनोरथी परिवार फ्रेंड्स ग्रुप चीरा बजार द्वारा आयोजित आ श्रीमद भागवती कथा गंगानी यात्रा में आपनो तृतीय दिवस काले आपने श्रवण करूं परीक्षित ना माथे कलिकाल सवार थयो गयो वन में શિકાર કરવા માટે શિકાર કરવા તો ગયા પણ ઋષિનો અપરાધ કરી બેઠા શ્રાપ મળ્યો કે આથી સાતવે દિવસે જીવિત તક્ષક આવી તમને દંશ આપશે અને એના ડંગથી તમારી મૃત્યુ થશે રાજા પાછા આવ્યા પોતાના મહેલમાં ત્યાં જ એક શિષ્ય આવીને સમાચાર આપ્યા કે રાજા તમારી પાસે હવે માત્ર સાત દિવસ છે અને સાતમે દિવસે તક્ષકના દંશથી તમારી મૃત્યુ થશે અને એ જ વખતે માનો રાજાએ ઘોષણા કરી દીધી કે આખા રાજ્યની અંદર આજે ઉત્સવ મનાવવામાં આવે પોતાની રાણી પાસે ગયા રાણી કહે કે આપે આદેશ કર્યો કે આજે આખા રાજ્યની અંદર ઉત્સવ મનાવવામાં આવે એવું તે આજે શું છે ત્યારે પરીક્ષિતે જઈને એની રાણીને કહ્યું કે જો આ દુનિયામાં સૌથી નિશ્ચિત વસ્તુ કઈ છે કે જે જન્મ્યો છે એનું મૃત્યુ નિશ્ચિત છે પણ કઈ ઘડીએ આપણે જવાના છીએ એ નિશ્ચિત નથી કહેવાય ને કે જ્યારે યુધિષ્ઠિર પાસે કોઈ ભીમ ઊભો હતો કોઈ બ્રાહ્મણ કંઈક માંગવા માટે આવ્યો જ્યારે બ્રાહ્મણ કંઈક માંગવા માટે આવ્યો કે મને કંઈક આપો અને યુધિષ્ઠિરે બ્રાહ્મણને કહ્યું કે આજે નહીં તું કાલે આવજે હું તને કાલે કંઈક આપીશ અને જ્યાં આ શબ્દો સાંભળ્યા ભીમે મોટો ઢોલ લઈ લીધો અને જોર જોરથી ઢોલ વગાડીને કહેવા લાગ્યા ગામના લોકો સાંભળો મારા ભાઈ કેટલા મહાન થઈ ગયા
ગામના લોકો સાંભળો મારા ભાઈ કેટલા મહાન થઈ ગયા. યુધિષ્ઠિરને ચિંતા હતી, અરે આ શું કરે છે? બોલે હું લોકોને બતાવું છું કે આપ કેટલા મહાન થઈ ગયા. બોલે મેં શું કર્યું? મેં ખાલી એને એટલું કીધું કે કાલે આવજે, હું તને કાલે કંઈક આપીશ. ત્યારે કહે કે એ તો આપની મહાનતા છે કે આપે એને કહ્યું કે કાલે આવજે, હું તને કાલે કંઈક આપીશ. એનો મતલબ એમ કે આપે સમય ઉપર વિજય પ્રાપ્ત કરી લીધો. જ્યારે આપે એને એમ કહ્યું કે હું કાલે તમને કંઈક આપીશ, તો શું કાલે એ સંભવ નથી કે આપણે જીવિત ન હોઈએ? શું કાલે એ સંભવ નથી કે પેલો બ્રાહ્મણ જીવિત ન હોય? શું કાલે એ સંભવ નથી કે આપણે જીવિત તો હોઈએ પણ દાન આપવાની ક્ષમતા આપણી અંદર ન રહી હોય? શું એ સંભાવના નથી કે એ પણ જીવતો હોય પણ એટલો ધનવાન થઈ જાય કે એને આપણી પાસે કોઈ અપેક્ષા ન રહે? અને જે વસ્તુની અંદર આટલી બધી વિકલ્પો છે અને આપ છતાં કહો છો કે કાલે આપે એને દાન આપશો, તો આપ કેટલા મહાન થઈ ગયા. કારણ કે આપે સમય ઉપર વિજય પ્રાપ્ત કરી લીધો. આ સમય ઉપર વિજય પ્રાપ્ત કોઈ કરી ન શકે. અને એટલે પરીક્ષિત કહે કે જો આજે હું એવો સદભાગી થયો છું, આજે મારું ભાગ્યની સરાહના હું શું કરું? એની પત્ની કેવું તો શું થયું? ત્યારે પરીક્ષિત કહે કે મારા પૂર્વજોએ પણ સમય પર વિજય પ્રાપ્ત ન કરી શક્યો. જાણતા નહોતા કે આગલી ક્ષણે આપણે છીએ કે નહીં, પણ આજે વિશ્વમાં એક હું એવો વ્યક્તિ છું કે જે છાતી ઠોકીને કહી શકું છું કે આ 7 દિવસની અંદર મને કંઈક થવાનું નથી. મારી મૃત્યુ 7મા દિવસે છે. આ 7મા દિવસે જે મૃત્યુનો શ્રાપ મને મળ્યો છે, એ શ્રાપ નથી, એ મને મળેલી ચેતવણી છે કે મૃત્યુ તો જ્યારે જન્મ્યા ત્યારે લખાઈને લાવ્યા છે, અને મૃત્યુ તો માત્ર કોઈ નિમિત્ત ગોતતી હોય, પણ એ નિમિત્ત તો આવવાનું હતું, એ ટળી શકે એમ હતું નહીં. પણ હું એવો સૌભાગ્યશાળી કે 7 દિવસ પહેલાં મને ખબર પડી ગઈ કે મારી મૃત્યુ છે, અને મને અવસર મળ્યો એ મૃત્યુને સવારવાનો. અને એટલા માટે જ્યારે ગંગાજીના તટ પર આવ્યા, મોટા મોટા ઋષિમુનિઓ પણ આવી ગયા દર્શન માટે, પ્રભુ એવી કૃપા કરી શિવદેવજી મહારાજ આવ્યા. અને શિવદેવજી મહારાજના ચરણમાં જ્યારે પરીક્ષિત રાજા ગયા, પ્રથમ સ્કંદની અંદર વિનંતી કરી, કૃપા કરી બતાવો જેનું મૃત્યુ નિકટ હોય એનું કર્તવ્ય શું, અને જેના જીવનના માત્ર 7 દિવસ બાકી હોય એનું કર્તવ્ય શું. અને કહેવાય કે આ પ્રશ્નો સાંભળીને શુકદેવજી મહારાજ એટલા પ્રસન્ન થઈ ગયા, એટલા પ્રસન્ન થઈ ગયા કે પોતાના આનંદના અતિરેકમાં જ્યારે દ્વિતીય સ્કંદથી ઉપદેશ પ્રારંભ કર્યો ને, તો મંગલાચરણ કરવાનું પણ ભૂલી ગયા. માનો આપવા માટે એટલા ઉતાવળા થયા કે મંગલાચરણની જરૂર પણ ન સમજી. બોલે કેમ? બોલે મંગલાચરણ તો એના માટે કરવું પડે જેનું આચરણ મંગલ ન હોય, પણ જેના મનમાં પ્રશ્ન જાગી ગયો હોય, જેનું મૃત્યુ નિકટ એણે શું કરવું, એનું જીવન તો મંગલ થઈ ગયું, અને જેનું જીવન મંગલ થઈ ગયું એના માટે મંગલાચરણ શું કરવું? જેના મનમાં પ્રશ્ન જાગી ગયો. અને મંગલાચરણ પણ શું છે? નથી પેલો પ્રસંગ આવતો રામાયણમાં કે જ્યારે ભગવાન રામચંદ્રજીમાં અને સીતાજીમાં મીઠો કલહ થયો, અને ભગવાન કહે જો સીતાજી આપના કરતાં વધારે ચરણ મારા સુંદર છે, અને સીતાજી કહે ના ના પ્રભુ આપના કરતાં મારા ચરણ વધારે સુંદર. ભગવાનમાં અને સીતાજીમાં કલહ થયો મીઠો. સીતાજી કહે કે આપના કરતાં મારા ચરણ વધારે સુંદર. પ્રભુ કહે ના આપના કરતાં મારા ચરણ વધારે સુંદર. કંઈ ઉપાય નથી નીકળતો. પ્રભુ કે ચલો આપણે જઈને લક્ષ્મણજીને પૂછીએ. બંને ગયા લક્ષ્મણજી પાસે અને કહે બતાવો લક્ષ્મણજી, અમારા બંનેમાં ચર્ચા ચાલી રહી છે કે અમારા બંનેમાંથી વધારે સુંદર ચરણ કોના. અને લક્ષ્મણજીએ સીતાજીના ચરણ તરફ દ્રષ્ટિ કરી અને કહ્યું કે આ ચરણથી આ ચરણ શોભે છે. પ્રભુ કહે જો હું કહેતો હતો ને કે તમારા કરતાં મારા ચરણ વધારે સુંદર લાગે છે. ત્યારે સીતાજી કે ના ના લક્ષ્મણજીએ શું કહ્યું? આ ચરણથી આ ચરણ શોભે છે, એટલે આપના કરતાં મારા ચરણ વધારે સુંદર લાગે છે. પ્રભુ કે ના ના મારા ચરણના કારણે તમારા ચરણ શોભે છે. બંને કે લક્ષ્મણજી આપ જ ઉપાય કરો કે મારા ચરણ કરતાં આમના ચરણ વધારે સુંદર છે કે મારા ચરણને કારણે આમના ચરણ સુંદર લાગે છે. ત્યારે લક્ષ્મણજી કે પ્રભુ બંનેમાંથી એકે નહીં, હું તો એક જ વસ્તુ કહેવા માંગુ છું કે આપ પરમ સત્ય છો, અને આપ જ્યારે જ્યારે આગળ ચાલો છો તો સીતાજી સદા આપની પાછળ પાછળ ચાલે છે, અને આપની પાછળ પાછળ ચાલે એનો મતલબ શું? એ આ ચરણ એવા છે કે જે નિત્ય સત્યનું અનુસરણ કરે છે, અને સત્યનું અનુસરણ કરે છે માટે આ ચરણ શોભે છે. કારણ કે આપનું અનુસરણ કરે છે અને આપ તો નિત્ય સત્ય છો, અને જે આપનું અનુસરણ કરે એ તો અમંગલ આચરણ કહેવાય, એ તો મંગલાચરણનો ફળ છે. બાદ બાદ
બોલે કૃષ્ણ કનૈયા. એ જ આ મંગલાચરણનું ફલ છે. અને એટલા માટે જ્યાં શિવદેવજી મહારાજે પરીક્ષિતની વાત સાંભળી, અહીંયા લઈ લો, અહીંયા બોલે કૃષ્ણ કનૈયા. બોલી ભાગવત ભગવાન કી જય. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. અને જ્યાં શુકદેવજી મહારાજે પરીક્ષિતનો પ્રશ્ન સાંભળ્યો, દ્વિતીય સ્કંદ સાધન લીલા જ્ઞાન લીલા એમાં ઉપદેશ પ્રારંભ કર્યો, અને ઉપદેશ પ્રારંભ કરતા મંગલાચરણ કરવાનું પણ ભૂલ્યા. અને જ્યારે ગુરુને પણ લાગે ને કે સામે પાત્ર બેઠું છે, તો એને પણ લાગે આજે આપવામાં કોઈ કમી રાખવી નથી. અને માણસ જેવા પ્રશ્ન પૂછે એને આધારે એની કક્ષાનો ખ્યાલ આવે. અને એટલા માટે જ્યારે પરીક્ષિતે પ્રશ્ન પૂછ્યા, શુકદેવજી મહારાજ પ્રસન્ન થયા કે આ પ્રશ્નો માત્ર તમારા નહીં, આ જીવ માત્રના પ્રશ્નો છે. અને માટે ઉપદેશ પ્રારંભ કર્યો. અને ઉપદેશ પ્રારંભ કરતા કહેવા લાગ્યા, પ્રશ્ન કૃતો લોકહિતમ નૃપ આત્મવિસંમતા શ્રોતવ્યાદિષુ યઃ પર વર્યાનેશ તે પ્રશ્ન કૃતો લોકહિતમ નૃપ. જ્યારે ભાગવતનો ઉપદેશ પ્રારંભ કર્યો, મનો પરીક્ષિત વિચાર કરતા હતા કે શુકદેવજી મહારાજ મને શું સમજાવશે, મને શું ઉપદેશ આપશે, મને શું બતાવશે. અને જ્યાં ભાગવતનો ઉપદેશ પ્રારંભ કર્યો તો કયા શબ્દથી કર્યો? વર્યાનેશ, વકારથી. અને સંસ્કૃતમાં વકારને અમૃત બીજ કહેવામાં આવે. શું કહેવામાં આવે? જેમ ઘણીવાર બજારમાંથી કોઈ અત્તર લઈને આવીએ અને કોઈ અત્તરની સીસી ખોલે અને એમાંથી જે સુગંધ આવે આપણને ખબર પડી જાય, આ ગુલાબનું અત્તર છે, આ ખસનું અત્તર છે. એ જ રીતે વિચાર કરતા હતા કે શુકદેવજી મહારાજ મને શું સમજાવશે, મને શું સમજાવશે. પણ જ્યાં પ્રારંભ કર્યો અને પહેલો વર્ણ જ વકાર, યાની અમૃત બીજ, અને સમજતા વારન લાગી કે આ 7 દિવસ હું કંઈ સાંભળવાનો નથી, પણ શુકદેવજી મહારાજના મુખારવિંદથી સાક્ષાત અમૃતનો પાન કરવાનો છું. અને શુકદેવજી મહારાજે ઉપદેશ પ્રારંભ કર્યો કે જો પરીક્ષિત, તારા મનમાંથી એ વિચાર કાઢી નાખજે કે આગળ ભવિષ્યમાં તક્ષક આવવાનો છે. જે વીતી ચૂક્યું છે એની ચિંતા પણ છોડ, જે આવ્યું નથી એની પરવા કરવાનો પણ તારો અધિકાર નથી. તારાથી બ્રાહ્મણનો અપરાધ થઈ ચૂક્યો છે, હવે જે વસ્તુ થઈ ગઈ છે એ બદલવાની છે. ભવિષ્યમાં જે આવવાનું છે એ તે જોયું નથી તો તારો ચિંતા કરવાનો અધિકાર નથી. જો આ દુનિયામાં ઘણા લોકો એવા હોય કે જે ભૂતકાળમાં જીવતા હોય, પહેલાં અમારી પાસે આટલું હતું અને આમ કરતા, પહેલાં અમારી પાસે આટલું હતું અને આમ આવી રીતે જીવતા. કેટલાક લોકો એવા હોય કે જે ભવિષ્યમાં જીવતા હોય, અમને આટલું મળવાનું છે અને અમે આવી રીતે જીવીશું, અમને આટલું પ્રાપ્ત થવાનું છે ને અમે આવું કરીશું. તો શુકદેવજી મહારાજ કહે કે જે ભૂતકાળમાં જીવે એ પણ ખોટા, જે ભવિષ્યમાં જીવે એ પણ ખોટા. તમારી પાસે જે છે એ વર્તમાન છે, અને વર્તમાનની અંદર તમે જે પણ કાર્ય કરો, જે પણ પ્રવૃત્તિ કરો, એ પ્રવૃત્તિ શું છે? તમે બી વાવવાનું કામ કરો છો. શું કરો છો? શું કરો છો જરા બોલજો. બહુ સરસ. હવે આ વર્તમાનની અંદર તમે જો ઊંધા ઊંધા વિચાર કરો ને, મારું તો ટાઈમ જ ખરાબ ચાલે છે, મારું તો ભાગ્ય જ આડું ચાલે છે, મારા માથે આની દશા ચાલે છે ને પહેલાંની દશા ચાલે છે, તો માનો તમે વર્તમાનની અંદર આ લીમડાના બી વાઈ રહ્યા છો. શું કરી રહ્યા છો? હવે મને બતાવો કે જો લીમડાના બી વાયા તો ફળ શેના ખાવા મળશે? અને જ્યારે ફળ ખાવા ના હોય ત્યારે કહું મારે તો આંબા ખાવા હતા. અરે ભાઈ, આંબા ખાવા હતા તો બી પણ આંબાના વાવવાના હોય. પણ આપણે બી વાતી વખતે સાવધાન રહેતા નથી, પણ જ્યારે ફળ ખાવાના આવે ત્યારે કહી મને આ કેમ મળ્યું, મારે તો પેલું જોઈતું હતું. તો શુકદેવજી મહારાજ કહે આ વર્તમાનની અંદર આપણે જેવા વિચાર કરીએ, આ વર્તમાનમાં આપણે જે પણ કાર્ય કરીએ,
આપણે બી વાવવાનું કામ કરીએ છીએ, અને સૌથી સાવધાની રાખવાની જરૂર છે આ બીજ વાવવામાં. જે પણ વિચાર આપણા મનની અંદર આવે, સારા ખોટા જે પણ વિચાર, એ બધા બી વવાઈ રહ્યા છે હમણાં, અને જ્યારે ફળ ખાવાનું આવશે ત્યારે તકલીફ પડશે. અને એટલા માટે અહીંયા કહે છે કે જે વીતી ચૂક્યું છે એની ચિંતા પણ છોડો. એટલે કહે છે ને કે યસ્ટરડે વોઝ હિસ્ટ્રી, ટુમોરો ઇઝ મિસ્ટ્રી, એન્ડ ટુડે ઇઝ પ્રેઝન્ટ. ક્યાં વર્તમાનને શું કહેવામાં આવે? પ્રેઝન્ટ, કે ભગવાન દ્વારા મળેલું ઉપહાર છે, અને આ ઉપહારને જે સવારી લે એનું જીવન મંગળ બને. પણ અધિકતર લોકો શું કરતા હોય? રોથી પ્રસંગ આવતો, પેલો છોકરો દરિયા કિનારે બેઠો હતો રાતે, બધે ધક્કા ખાઈ ખાઈને થાક્યો હતો, ક્યાં એનું ભાગ્ય સાથ ના આપે. દરિયા કિનારે બેઠો બેઠો રડે છે કે પ્રભુ મારું ભાગ્ય આટલું ખરાબ કેમ છે, બધાના કામ થાય મારા કામ થતા નથી. હે પ્રભુ કૃપા કરો મારું ભાગ્ય બદલાય, હે પ્રભુ કૃપા કરો મારો પણ સારો સમય આવે. આખી રાત બિચારો દરિયા કિનારે બેઠો બેઠો રડતો હતો, ત્યાં દરિયામાંથી જોરથી લહેર આવી, અને જેવી લહેર આવી એમાં વહેતી વહેતી એક કપડાની થેલી આવી એના પગમાં અથડાઈ. વિચાર કરે આ શું છે, જ્યાં થેલી ખોલી અંદર ઘણા બધા પથ્થર હતા. નાનપણ યાદ આવી ગયું, દરિયા કિનારે આવી હું આવી તે એક એક પથ્થર પાણીમાં ફેંકતો, અને લઈને એક એક પથ્થર પાણીમાં ફેંકે અને કહે પ્રભુ મારું ભાગ્ય ક્યારે બદલાશે, પ્રભુ મારા ઉપર કૃપા ક્યારે થશે, પ્રભુ મારું ભાગ્ય ક્યારે પરિવર્તિત થશે. એક એક કરી કરીને બધા પથ્થર પાણીમાં ફેંક્યા, છેલ્લો પથ્થર હાથમાં રહ્યો, અને જ્યાં કહેવા જાય પ્રભુ કૃપા ક્યારે કરશો, અને જ્યાં ફેંકવા જાય ત્યાં સૂરજની કિરણ ઉડી ઉગી, અને સૂરજની પહેલી કિરણ જ્યાં હાથમાં પડી ખબર પડી કે જેને હું પથ્થર મારીને ફેંકતો હતો એ બધા એક એક કિંમતી હીરા હતા. અને જ્યાં એક એક કિંમતી હીરા જે મળ્યા હતા, એક એક હીરા ફેંકતો જાય પાણીમાં અને કહે મારું ભાગ્ય ક્યારે બદલાશે, મારો પ્રભુ કૃપા ક્યારે કરશો, બધા કહેવા લાગે જુઓ કેવો દુર્ભાગ્ય વ્યક્તિ છે. પણ જોવા જઈએ તો એનામાં અને આપણામાં બહુ ફરક નથી. આ જે હીરા ભરેલી થેલી મળી છે એ થેલી શું છે? બોલે આ જીવનની પ્રત્યેક ક્ષણ છે. થેલીની અંદર રહેલા જે કિંમતી હીરા છે શું છે? આપણા જીવનની પ્રત્યેક ક્ષણ છે. પણ જીવનની પ્રત્યેક ક્ષણને આપણે કાંકરા પથરા માનીને આ ભવસાગરમાં ફેંકતા રહ્યા. પણ જ્યારે છેલ્લો સાંસ રહે, છેલ્લી ક્ષણ રહે, ત્યારે આપણને લાગે કે આ જીવન તો મળ્યું, પણ જીવન એમને એમ વેડફી. બહુ સુંદર. અને એટલા માટે શુકદેવજી મહારાજ કહે કે જો આ જીવન તો દરેકને મળ્યું છે, પણ જીવન સાર્થક થયું કોનું કહેવાય? કે જેના જીવનની અંદર આ ત્રણ હ આવ્યા છે. કેટલા હ? જીવન જીવે છે, પણ જીવન સાર્થક થયેલું કોને કહેવાય? જેના જીવનમાં ત્રણ હ આવે એ જ જીવન જીવી શકે. સૌથી પહેલો હ એટલે કે કોઈની હૂંફ જીવનમાં હોય. માણસ ક્યાંથી પણ હારેલો આવ્યો હોય, ક્યાંથી પણ બધું સમાપ્ત કરીને આવ્યો હોય, પણ કોઈની હૂંફ મળે ને તો માણસ પાછો બેઠો થાય. માણસને પહેલો હ એટલે હૂંફની જરૂર, બીજો હ એટલે હરીફ, હરીફ એટલે કોમ્પિટિટર, એની પણ એટલી જરૂર છે. જો કોમ્પિટિટર જીવનમાં ન હોય તો માણસ ક્યારે પણ સફળ ન થાય, એની બેસ્ટ વસ્તુ આપી ન શકે. પહેલું હૂંફ, બીજું હરીફ, અને ત્રીજું હરી, આ ત્રણ હોય તો જીવન સાર્થક થાય. હૂંફ પણ હોય, હરીફ પણ હોય, પણ જો હરી ન હોય તો આ જીવન ક્યારે સાર્થક ન થાય. કારણ કે આખું જીવન આપણું બે જ હમાં ચાલ્યું જાય છે, એક તો હરી અને અવરી. આખી દુનિયામાં જુઓ તો લોકો હરીમાં હોય, ઉતાવળમાં હોય, અને વરીમાં હોય, ટેન્શનમાં હોય. તો હરી અને વરીમાં જીવનાર લોકોને જ્યારે સાચા હરી મળે ને, ત્યારે એની હરી અને વરી બંને દૂર થાય. તો આ ત્રણ હ જીવનમાં અપનાવવા, અને બે હ એનાથી હંમેશા બચવું. કેટલા હથી બચવું? આ બે હથી હંમેશા બચવું. પહેલો હ, કોઈના હકનું નહીં લેવું. જેના ઉપર કોઈનો હક હોય એ કોઈના હકની વસ્તુ નહીં લેવી. અને બીજો હ, કોઈની હાય નહીં લેવી. માણસ ક્યાં કોઈના આશીર્વાદ ન મેળવી શકો વાંધો નહીં, પણ કોઈની પણ આંતરડી દુખાવીને કોઈની હાય નહીં લેવી. આ હાય એવી વસ્તુ છે કે ઉપર ચડેલો માણસ નીચે પડે, અને કોઈના આશીર્વાદ એવા છે કે નીચે ઉભેલો માણસ પણ ઉપર સફળતાની શિખર પર ચડી જાય. બીજું કંઈ ન મળી શકે વાંધો નહીં, પણ કોઈની હાય નહીં લેવી. આ જીવન શું છે? આ જીવન એક અવસર છે, જે અવસરને દરેક લોકો પોતપોતાની રીતે જીવવાનો પ્રયત્ન કરે છે. ઘણીવાર હું પ્રશ્ન પૂછતો હોઉં, જ્યારે મારે ઘણીવાર પ્રોગ્રામ હોય, કે આ જીવન એટલે કહેવાય ને કે વોટ ઇઝ મીનિંગ ઓફ લાઈફ એન્ડ વોટ ઇઝ પર્પઝ ઓફ લાઈફ, કોણ કહેશે મને જીવનનો અર્થ શું છે?
અને જીવનનું પર્પસ શું છે? કોણ કહેશે? આપણે બધા જીવન જીવી તો રહ્યા છે ને, તો વોટ ઇઝ મીનિંગ ઓફ લાઈફ એન્ડ વોટ ઇઝ પર્પઝ ઓફ લાઈફ? ટ્રાય તો કરો. જીવનનો અર્થ શું છે અને જીવનનો ઉદ્દેશ શું છે? ચલો લાઈફનો મીનિંગ શું છે તો કહો, પર્પઝ જવા દઈએ. કેમ સન્નાટો છવાઈ ગયો? ટ્રાય તો કરો. વોટ ઇઝ મીનિંગ ઓફ લાઈફ? હા, ભગવાન ને ભગવાનના ભક્તોની સેવા, આ મીનિંગ છે કે પર્પઝ? ના, પ્રશ્ન એ છે કે વોટ ઇઝ મીનિંગ ઓફ લાઈફ? કોણ કહેશે? જીવનનો અર્થ શું છે? લાઈફનો મીનિંગ શું છે? હા, જેવો કે શરણાગતિ એ મીનિંગ છે લાઈફનો કે પર્પઝ? પણ લાઈફ તો લાઈફ છે ને, તો લાઈફનું ડેફિનેશન શું, લાઈફનું મીનિંગ શું? એ પર્પઝ કહેવાય કે મીનિંગ કહેવાય? લાઈફનું મીનિંગ આપણે વિચાર કરીએ, આપણે જીવીએ છીએ, એ મીનિંગ છે. સરસ. જોવા જઈએ કે લાઈફનું મીનિંગ શું. દરેકના માટે અલગ અલગ અર્થે, કોઈ કહે છે કે પ્રભુની પ્રાપ્તિ, કોઈ કે આ, કોઈ કે આ, કોઈ કે સફળતા મેળવવી, કોઈ કે આ. પણ જોવા જઈએ તો લાઈફનું કોઈ મીનિંગ જ નથી. તમે જેવો પર્પઝ લાઈફમાં સિલેક્ટ કરો, તમારો સિલેક્ટ કરેલો પર્પઝ એ લાઈફને મીનિંગ આપે. તમે કોઈ કહો કે મારે લાઈફનો પર્પઝ શું છે, મારે પ્રભુને પ્રાપ્ત કરવા છે, તો લાઈફનું મીનિંગ શું થઈ ગયો? કે આ પ્રભુને મેળવવાનો એક મોકો, પ્રભુને મેળવવાનો અવસર, એટલે જીવન. કોઈ કહે મારે બહુ સફળ થવું છે, તો એના માટે લાઈફનું મીનિંગ શું છે? એક અપોર્ચ્યુનિટી કે જેને માટે એ કંઈક કરી શકે. કોઈને લાઈફમાં કોઈ પર્પઝ નથી, તો એના લાઈફનું મીનિંગ શું થઈ ગયું? કે લાઈફ ઇઝ અ બર્ડન. તો જેવો પર્પઝ આપણે સિલેક્ટ કરીએ, એવો મીનિંગ આપણા લાઈફને મળે. એ રીતે આ જીવન આપણા બધાને મળ્યું તો છે, પણ આ જીવનનો અર્થ કેટલાને મળ્યો છે? ખાલી જીવન જીવી લેવું એ જીવન છે, કે જીવન આપણે જીવી પણ રહ્યા છીએ સાચા અર્થમાં? મને યાદ છે, મને પ્રસંગ બહુ પ્રિય લાગે છે કે એક કેટલાક સૂત્રો એમાં એટલા અદ્ભુત છે, એટલે કહી રહ્યો છું કે એક દેશમાં બહુ સફળ વ્યક્તિ થયો, બહુ સફળ વ્યક્તિ, અને એટલો સફળ વ્યક્તિ થયો કે એ રોડ ઉપર સૂતો હતો, પણ પોતાની મહેનતથી એ દેશનો સૌથી સર્વોચ્ચ મોટો વ્યક્તિ બન્યો. આર્થિક રીતે, યશમાં, કીર્તિમાં, દરેક રીતે આખું રાષ્ટ્રનું સન્માન કરે. હવે કહેવાય કે એ વ્યક્તિની જ્યારે મૃત્યુ થઈ, અને એનો એકનો એક દીકરો, એ જ્યારે બેઠો બેઠો રડતો હતો, અને ત્યાં જ વકીલ આવ્યા અને લોયરે આવીને એને વાત કરી કે જો તમારા પિતા મરતા પહેલાં વિલ કરી ગયા છે, અને એમણે એવું લખ્યું છે એની અંદર કે એક તરફ મારી અરબો ખરબો રૂપિયાની સંપત્તિ, અને એટલી સંપત્તિ છે કે મારો દીકરો બેઠા બેઠા ખાશે તો પણ 71 પેઢી સુધી વાંધો નહીં આવે. કે એક તરફ મારી અરબો ખરબો રૂપિયાની સંપત્તિ છે, અને એક તરફ મારી નાનકડી ડાયરી છે, અને ડાયરી એવી છે કે જેની અંદર મેં 10-12 સૂત્રો એવા લખ્યા છે કે જે સૂત્રોનું પાલન મેં કર્યું, અને એક જમીનમાં સૂતેલો માણસ આ દેશનો સૌથી મોટો માણસ બન્યો. અને તમારા પિતા કહી ગયા છે કે જે દિવસે આ દુનિયામાં હું ન હોઉં, આ ડાયરી મારા દીકરાને આપજો, અને કહેજો કે એક તરફ તારા પિતાની ડાયરી છે, અને એક તરફ આ કરોડો રૂપિયાની સંપત્તિ છે. બતા, તારે બંનેમાંથી કઈ વસ્તુ લેવી છે? જો મારો દીકરો આ સંપત્તિ લેવા તૈયાર થાય, તો આ ડાયરી લઈ જઈને દરિયામાં નાખી દેજો, અને જો આ ડાયરી લેવા તૈયાર થાય, તો મારી બધી સંપત્તિ ક્યાંક ચેરિટીમાં આપી દેજો. છોકરો વિચાર કરે કે એક તરફ આટલા અરબો રૂપિયાની સંપત્તિ, અને એક તરફ એક ડાયરી. જો ડાયરી લઉં છું પિતાની, તો આ બધી સંપત્તિ ચેરિટીમાં જશે, અને સંપત્તિ લઉં છું તો આ ડાયરી જશે દરિયામાં, કરું શું? વિચાર કર્યો કે તમે જો આજ્ઞા આપો તો આ ડાયરી ખોલીને હું એના સૂત્રો વાંચી શકું. પેલો કે ભલે વાંચી શકો, અમને વાંધો નથી. અને કહેવાય કે ડાયરી જ્યારે એ છોકરાએ ખોલી,
અંદર ખાલી 10-12 એટલા સિમ્પલ સિમ્પલ વાક્યો હતા, પણ એ વાક્યો એવા છે કે એની ઉપર આચરણ કરીને એ વ્યક્તિ સફળતાના પરમ શિખર ઉપર પહોંચ્યો. વસ્તુ સાંભળી આપણને લાગે આમાં એવું શું છે, પણ એટલી અસરકારક એ શબ્દો છે. જ્યારે છોકરાએ ડાયરી ખોલી અને એમાં લખ્યું હતું, જો દીકરા એક વસ્તુ યાદ રાખજે, તું ગમે ત્યાં ક્યાંક બહાર જાય અને તને જ્યારે સારા પુસ્તક દેખાય, ભલે તને લાગતું હોય કે તને વાંચવાનો ક્યારે ટાઈમ નહીં મળે, તો પણ એ પુસ્તક તું ઘરમાં લાવીને વસાવજે. ક્યારેક એવો દિવસ આવે કે તને માર્ગદર્શન આપનારું કોઈ ન હોય, તને રાહચીનારું કોઈ ન હોય, અને હોઈ શકે એ જ વખતે તું પુસ્તક ખોલે અને અંદર તારા મનના પ્રશ્નનો ઉત્તર આપેલો હોય. એ કહે, જો બેટા, આ જીવનમાં ક્યારે પણ કોઈનાથી આશા છોડતો નહીં, ક્યારે પણ ચમત્કાર થઈ શકે. જો બેટા, જીવનમાં ઉત્તમતાનો આગ્રહ રાખજે, પણ જોડે એની કિંમત ચૂકવવાની તૈયારી પણ રાખજે. છોકરો કહે, મારે સારામાં સારા માર્ક લેવા છે, પણ કોઈ પણ વસ્તુમાં કોમ્પ્રોમાઇઝ કરવા તૈયાર ન થાય તો પછી એને આવી ન શકે. જો બેટા, આ વસ્તુ તને બહુ નાની લાગે છે, પણ ધ્યાન રાખજે, દિવસનો જે સમય તું સૌથી વધારે જે જગ્યાએ બેસતો હોય, તારા આંખની સામે કોઈ એવી ચિત્ર કે એવી વસ્તુ રાખજે કે જે તને સતત પ્રેરણા આપતી રહે. આ વસ્તુ નાની લાગે છે, પણ તારા જીવનને બદલી નાખશે. જો બેટા, કોઈ પણ કાર્ય ખાલી પૂરું કરવું છે એના માટે કામ ન કરતો, પણ એવી રીતે કરજે, પણ જેટલું કરે એટલું એટલું ઉત્તમ કરે કે લોકો કહે કે આ કામ આના જેવું કોઈ કરી ન શકે. જો બેટા, રોજ રાતે તો સૂએ એનાથી પહેલાં પોતાની જાતને પ્રશ્ન પૂછજે કે આજના દિવસમાં હું કઈ કઈ વસ્તુ નવી શીખ્યો. પોતાને વધારે ને વધારે બહેતર બનાવવાનો પ્રયત્ન કરતો રહેજે. એ કે, જો બેટા, જીવનની અંદર તને જ્યારે જીત મળશે, ક્યારેક હાર પણ મળશે, પણ એક વસ્તુ યાદ રાખજે કે જીવનમાં જ્યારે જીત મળે તો બહુ છકી ના જતો, કારણ કે હાર મળશે ને તો હાર બહુ કડવી લાગશે. માટે જીત મળે ત્યારે બહુ ઉત્સાહમાં ના આવી જતો, કારણ કે જીવનનો એક પાસો છે, જીત છે તો હાર પણ છે, અને જીતમાં તું બહુ છકી ગયો તો હારને તું સહન નહીં કરી શકે, એને પણ સ્વીકારજે. નવમી વસ્તુ કહી, જો બેટા, ધ્યાન રાખજે, તારા પરિવારના લોકોને, તારા ઘરના બધા સદસ્યોને તારા શબ્દો દ્વારા વારે વારે તું જતાવતો રહેજે કે તને એમની ફિકર છે. તારા ઘરના લોકોને વારે વારે તું કહેતો રહેજે કે તું એમને સ્નેહ કરે છે. ઘણી વાર શું થાય, કોઈએ કોઈ ખોટું કર્યું હોય તો આપણે કહેતા સંકોચ ન કરીએ, પણ કોઈ ઘરના લોકો કંઈક સારું કામ કરે તો કહેતા આપણને સંકોચ થાય. બોલે, એમાં કહેવાનું શું છે? બોલે, ના, કે તારા પરિવારજનોને તારા શબ્દો દ્વારા કહેતો રહેજે કે તને એમની ફિકર છે. હું ઘણી વાર મારા પ્રવચનમાં કહેતો હોઉં કે આ લાઈફ શું છે, આ લાઈફ છે ને જગલિંગની ગેમ છે. તમે સર્કસમાં જોવા ગયા તો બોલે જગલર હોય ને, એક સાથે 5-5 બોલ લઈને ઉછાળે, અને એક સાથે 5-5 બોલ જે ઉછાળે તો આપણે બધા જગલિંગની ગેમ રમી રહ્યા છીએ, અને દરેકના હાથમાં 5 બોલ છે. પણ એમાં આશ્ચર્યની વાત એ કે 3 બોલ છે ને એ રબરની છે અને 2 બોલ કાચની બોલ છે. રમતા રમતા કદાચ રબરની બોલ છૂટે ને તો નીચે પડીને પાછી હાથમાં આવે, પણ કાચની બોલ છૂટે તો નીચે પડ્યા પછી હાથમાં આવતી નથી. તો આપણે બધા જગલિંગની ગેમ રમી રહ્યા છીએ, દરેકના હાથમાં 5 બોલ છે, એમાંથી આપણી સંપત્તિ, આપણો બિઝનેસ, એ પણ રબરની બોલ, કદાચ છૂટ્યો હાથમાં પાછું આવશે. આપણું ફ્રેન્ડ સર્કલ એ પણ રબરની બોલ છે, આપણી યશ પ્રતિષ્ઠા એ પણ રબરની બોલ, પણ આપણો પરિવાર અને આપણી હેલ્થ આ 2 કાચની બોલ છે. પણ હંમેશા આપણે પેલા 3 રબરની બોલ સાચવવા માટે થઈને આ 2 કાચની બોલોની જ બલી આપી દેતા હોઈએ છીએ. બધું મળે પણ પરિવાર ન રહે, બધું મળે પણ સ્વાસ્થ્ય એવું થઈ ગયું હોય કે મળેલી સફળતા તમે ભોગી ન શકો. માટે આ વસ્તુ સૌથી મહત્વની અહીંયા કહી કે પરિવાર દ્વારા જતા આવતો રહેજે. બીજું કહું, જો બેટા, જીવનની અંદર ક્યારે ચૂપ રહેવું અને ક્યારે ચૂપ ન રહેવું એનું પણ જ્ઞાન મનુષ્યને હોવું જોઈએ. બીજું કહું કે જો પોતાની આજીવિકા માટે કામ કરનારો નાનામાં નાનો માણસ હોય ને એને પણ સન્માન આપીને બોલાવજે, કારણ કે તું જે કામ કરે છે એ જ કામ એ પણ કરે છે, ફરક એટલો તું મોટે પાયે કરે છે, નાને પાયે કરે છે, એને એટલું સન્માન આપીને બોલાવજે. પછી કહે, જો બેટા, તું બહુ સફળ થઈ જાય, આખા ગામના લોકો તારા બહુ વખાણ કરે, તારા બહુ ગુણગાન ગાવે, એના ઉપરથી તું એમ ન માનતો કે તે લાઈફ સારી જીવી છે, એના પરથી એમ ન માનતો કે તું સફળ થયો છે, તે આખું જીવન સારું જીવ્યું છે એવું ત્યારે માનજે કે જ્યારે તારા બાળકો મોટા થાય ને તારા બાળકોની સામે પ્રમાણિકતા,
તમારા બાળકોની સામે નીતિની વાત આવે અને તારા બાળકો બીજા કોઈનું એક્ઝામ્પલ ન લેતા તમને યાદ કરે કે મારા પિતાજી આવું કરતા, ત્યારે માનજો કે આખું જીવન સારું જીવ્યા છો. અને આગળ કહે જો બેટા, આ જીવનની અંદર બધું ચાલતું રહેવાનું, પણ એક વસ્તુ યાદ રાખજે કે આ જીવનમાં જે ગાંઠો ખોલી શકાતી હોય એ ગાંઠોને બાંધેલી રહેવા દેતા નહીં. અને ગાંઠો એટલે શું? જ્યારે બેટા તને લાગે કે કોઈને તારા માટે મિસઅન્ડરસ્ટેન્ડિંગ છે, કોઈને તારા માટે કોઈ દુરાગ્રહની કે પૂર્વગ્રહની ગાંઠ બંધાયેલી છે, તો એ તારી પાસે આવે એની રાહ ના જોતો, તું પોતે ત્યાં પહોંચજે. તું પોતે પહોંચીને એની મનમાં રહેલી ગ્રંથિને દૂર કરજે. કોઈની રાહ ના જોતો, કારણ કે આ જીવનનો ભરોસો નથી, આ જીવનની કોઈ ક્ષણનો ભરોસો નથી. અને હું ઘણીવાર મારા પ્રવચનમાં કહેતો હોઉં કે આપણે આજના યુગમાં સાયન્સે એટલી પ્રગતિ કરી, એટલી પ્રગતિ કરી કે આજે આપણે બધા એ જોવા માંગીએ છીએ, આજે આપણે બધા એ જોવા માંગીએ છીએ કે માર્સની અંદર લાઈફ છે કે નહીં, આજે માર્સની અંદર લાઈફ છે કે નહીં એ જોવાની તો આપણને ઈચ્છા થાય, પણ આપણા પડોશી કે આપણા કોઈ ભાઈ આજે ખાધું કે નથી ખાધું એ જોવાની ઈચ્છા થતી નથી. આજે આપણે ટ્રાય કરીએ છીએ, આજે વિજ્ઞાન ટ્રાય કરે છે કે એલિયન્સથી આપણે સંપર્ક કરી શકીએ, આજનું વિજ્ઞાન ટ્રાય કરે છે કે પરગ્રહવાસીથી એલિયન્સથી કોન્ટેક કરવાનો ટ્રાય કરે, આજે એલિયન્સથી કોન્ટેક કરવાનો ટ્રાય તો આપણે કરીએ છીએ, પણ આપણો સગો ભાઈ રૂઠીને બેઠેલો હોય તો શું એનો કોન્ટેક કરવાનો ટ્રાય કરીએ છીએ, એનો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો છે? આપણો કોઈ નિકટનો મિત્ર રૂઠીને બેઠો હોય ક્યારે એનો કોન્ટેક કરવાનો ટ્રાય કર્યો છે? અને જો એ ન કરી શકીએ તો આ જીવનનો શું મર્મ છે? એટલા માટે તો અહીંયા કહું છું બેટા, આ વસ્તુ યાદ રાખજે. અને કહે કે જો જ્યારે તું મોટો થઈશ તારા લગ્ન થશે, અને લગ્ન થશે ત્યારે લગ્નમાં બે વસ્તુ બહુ જ મહત્વની હોય, એક તો ઉત્તમ પાત્ર મળવું અને બીજું પોતે ઉત્તમ પાત્ર બનવું. ઉત્તમ પાત્ર મળે એના માટે બધા પ્રયત્ન કરતા હોય છે, પણ ઉત્તમ પાત્ર બનવાનો પ્રયત્ન નથી કરતા. તો બેટા પોતે બનજે, તને સામે પણ તને એ મળશે. ભાઈ કે જો બેટા, આ દુનિયામાં તને જ્યારે પણ કંઈક સારું શીખવાનો અવસર મળે, ક્યારે પણ એવું ન કહેતો કે મને સમય નથી મળતો કે મારી પાસે ટાઈમ નથી. કારણ કે ભગવાને જે મોટા મોટા સાયન્ટિસ્ટ હતા એને પણ એક દિવસમાં 24 કલાક આપ્યા હતા અને આપણને પણ એટલા જ કલાક આપ્યા છે. તો જો એ લોકો એ કામ કરી શકે તો આપણે કેમ ન કરી શકીએ? પછી કહેજો બેટા, એક વસ્તુ યાદ રાખજે, હવે બહુ મહત્વના બે સૂત્રો કીધા. જ્યારે જીવનમાં તું પરમ સફળતાને પહોંચે, તારી પાસે રૂપિયા પૈસા જમીન જાયદાદ ખૂબ સ્ટેટસ ખૂબ યશ કીર્તિ બધું તારી પાસે હોય, માટે બધું મેળવ્યા છતાં પણ તારી બેંક બેલેન્સના આધારે તું સક્સેસ થયો એ વિચાર ન કરતો, પણ તારી સક્સેસ તું થયો છું એનું પેરામીટર શું છે? કે બધું પામ્યા પછી તારા નિકટના પરિવારજનો સાથે તારા સંબંધ કેવા રહ્યા છે એને આધારે તારી સક્સેસ તું મૂલ્યાંકન કરજે. કારણ કે જેમ માણસ મોટો થતો જાય પોતામાંથી દૂર થતો જાય. બધું મેળવ્યા પછી તારા નિકટના લોકો સાથે તારા સંબંધ કેવા રહ્યા છે એને આધારે તારા સફળતાને તું મૂલ્યાંકન કરજે. અને સૌથી છેલ્લા બે સૂત્ર કીધા. આ તમને લાગશે કે આટલા નાના નાના સેન્ટેન્સ, પણ સૌથી છેલ્લા બે કીધું કે આ બે વાક્ય બોલવામાં ક્યારે પણ શરમ ન કરતો. જો આ બધું કીધા પછી છેલ્લે બે વાક્ય કીધા, કારણ કે આ બે સેન્ટેન્સ એવા છે કે મોટા મોટા જ્ઞાનીઓના મુખમાંથી પણ ન નીકળે. મોટા મોટા જ્ઞાનીઓના મુખમાંથી પણ આ બે વાક્યો નીકળી ન શકે કે મારી ભૂલ થઈ મને માફ કરો, યા મને નથી આવડતું. અને જ્યાં આ ડાયરી પેલા છોકરાએ વાંચી એની આંખમાં આંસુ આવ્યા. એ કહેવા લાગ્યો કે આ બધી મારા પિતાની જેટલી પણ સંપત્તિ છે એ બધી સંપત્તિ ચેરિટીમાં આપી દો, કારણ કે મારા માટે સાચી સંપત્તિ હોય તો મારા પિતાની ડાયરી છે. મારા પિતા જે સૂત્રોને જીવનમાં અપનાવી ક્યાં ના ક્યાં પહોંચ્યા, આમાંનું એક સૂત્ર પણ હું જીવનમાં અપનાવીશ તો મારું જીવન પણ પરિવર્તિત થઈ જશે. અને બધી સંપત્તિ એણે આપી અને પિતાની ડાયરીને હૃદયથી લગાવી અને એને પોતાના જીવનનો લક્ષ્ય માન્યો. અને એટલા માટે તો અહીંયા સુદેવજી કહે કે આ જીવન તો આપણને બધાને મળ્યું છે, પણ આ જીવનનો સફળતા શું છે? આ જીવનનું મૂલ્યાંકન શું? જો જ્યારે જ્યારે પણ દ્વિતીય સ્કંદની કથા હું કહેતો હોઉં ત્યારે ખાસ વસ્તુ કહું. દ્વિતીય સ્કંદની કથા જ્યારે જ્યારે પણ આપણે સાંભળીએ એક વસ્તુ મનમાં યાદ રાખવી, માણસનું જીવન જીવેલું એ જ કહેવાય કે જ્યારે આ પૃથ્વીને આ દુનિયાને છોડીને જાય
ત્યારે એક શબ્દો જે કહી શકે કે મને કોઈનાથી ફરિયાદ નથી, અને જેણે મારું સૌથી અહિત કર્યું હોય. દ્વિતીય સ્કંદની કથા સાંભળો ને આ બે યાદ રાખો. આ કથા સાંભળતા સાંભળતા બે સંકલ્પનમાં કરીએ. એક તો જેણે તમારું કોઈએ બહુ બગાડ્યું હોય, જેણે તમારું બહુ અહિત કર્યું હોય, આજે મનથી એને ક્ષમા કરી દો. અને યદી તમારા દ્વારા કોઈને દુઃખ થયું હોય તો એને હાથ જોડીને આજે માફી માંગજો. આ બે વસ્તુ જ્યારે કરો તો માનજો દ્વિતીય સ્કંદની કથાનું શ્રવણ આપણે કર્યું છે. આ બે સૂત્રો આપણે કરી શકીએ, કારણ કે આ જીવનનો ભરોસો નથી. માટે હું હંમેશા કહેતો કે કોઈની સાથે વ્યવહાર કરો તો એવી રીતે કરો, આ જીવનની શરૂઆત કરો એવી રીતે કરો કે મારો પણ ભરોસો નહીં. આજે એક ઘડીમાં તો હું જીવી રહ્યો છું, આગલી ઘડીમાં હોઈશ કે કેમ. પ્રત્યેક દિવસને પોતાનો અંતિમ દિવસ માનીને જીવન જીવો. અને કોઈની સાથે જ્યારે વાણીનો વ્યવહાર કરો તો એમ માનો જેમ આ દિવસ મારો અંતિમ દિવસ હોઈ શકે, એમ હોઈ શકે સામેવાળાનો પણ અંતિમ દિવસ હોઈ શકે. અને મારાથી કદાચ એવા શબ્દો એના માટે નીકળી ગયા અને કદાચ એને એવું કંઈક થઈ ગયું, તો શું હું પોતાની જાતને ક્યારેક ક્ષમા કરી શકીશ? એ બોજ હું મારા ઉપર ક્યારે સહન કરી શકીશ? આ દુનિયામાં આપણે બધા એકલા આવ્યા છીએ, એકલા જવાનું છે. આ બધી દુનિયાના માટે વસ્તુ અહીંયા ને અહીંયા રહેવાની છે. પણ આશ્ચર્યની વાત કેવી, આ દુનિયામાં માણસ એકલો આવ્યો પણ બધી વસ્તુ ભેગી કરવામાં એણે અનેક પાપો કર્યા, અનેક દૂષણો કર્યા, ખોટા કર્મો કર્યા. પણ દુઃખની વાત તો એ છે કે બધી વસ્તુ મેળવવા માટે ખોટા કર્મો કર્યા, પણ જે વસ્તુ મેળવવા માટે ખોટા કર્મો કર્યા એ વસ્તુઓ તો અહીંયાની અહીંયા રહી જાય છે, પણ કરેલા ખોટા કર્મો આપણા ભેગા આવે છે. જે મેળવવા માટે કર્યું એ તો અહીંયાનું અહીંયા રહ્યું, અને જે ખોટા કર્મો કર્યા એ માણસથી ભેગે આવ્યો. એટલે તો આપણા ભક્તો કહે છે કે આ દુનિયામાં આપણે બધા એકલા આવ્યા છીએ, એકલા જવાનું છે, તો એવી રીતે જાઓ, એવી રીતે જીવો કે ના આપણા કારણે કોઈની તકલીફ થાય.